सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणा मूर्तये नमः। पहला चार मंत्र हूँ बोला उसे आप बोलिए। ओम ईशावास्यमिदं सर्वम् यत्किंच जगत्याम् जगत् तेन त्यक्तेन भुञ्जीथाः मागृदः कस्य स्विद्धनम् कुर्वन्नेवेह कर्माणि जिजीविशेषतम् समाः एवं त्वयि नान्यथेतोऽस्ति न कर्म लिप्यते नरे असुर्यानाम ते लोकाः अन्तेन तमसावृताः तांस्ते प्रीत्याभिगच्छन्ति ये कैचात्महनो जनाः अनेजदेकं मनसो जवीयः नैनद्देवा आप्नुवन् पूर्वमर्षत तद्धावतोऽन्यानत्येति तिष्ठत तस्मिन्नपो मातरिष्वा दधाति पहला मंत्र में ज्ञानी पुरुष नु वर्णन करियो अने साधक नु वर्णन करियो तेन त्यक तेन पुंजी था हा। बीजा मंत्र में कर्मनिष्ठा नु वर्णन करामां आव्यो कुर्वन् नेवेह कर्माणि जीजी विशेष शतम समाह सौ वर्ष जीववानी इच्छा करवी जोईए। आम तो एटला माटे के सामान्य रीते मनुष्य नु आयुष्य सौ वर्ष नु मानवामां आव्युं छे पण पूर्ण आयुष्य એટલે જે કંઈ આયુષ્ય હોય એ પૂરું આયુષ્ય પણ બેઠા બેઠા અને પડ્યા પડ્યા જીવીએ એવી ઈચ્છા ના કરવી જેટલું જીવીએ એટલું એવી ઈચ્છા રાખીએ કે મારા હાથ પગ ચાલે અને હું કામ કરું અને હું કોઈના ઉપયોગમાં આવું માત્ર મારા જ નહીં પણ હું ઉપયોગી બનું એવી ભાવના સાથે નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો હિ અકર્મણ અકર્મ કરતા નિયત કર્મ ચડિયાતો છે એ કરતા રહેવું જોઈએ। आम करवाथी बंधन थशे न कर्म लिप्यते नरे तो आ कर्म तने लेपशे नहीं एवं कहेवामां आव्युं। हवे लिप्यते छे कर्मणी प्रयोग छे तो लिप्यते केवुं होय तो कर्मणा लिप्यते केवुं पड़शे अथवा कर्म लिप धातु छे उपदेहे छठ्ठा गण्य उभय पदनी लिंपति के लिंपते एवं थाय छे કાં તો કર્મ ન લિંપતિ એવું કરવું પડે કાં તો ભાષ્યકારે મહારાજે કર્મણા ન લિપ્યતે એમ કર્મણી પ્રયોગ એટલે એનો અર્થ એવો થયો કે
कर्म लेपातो नथी एवं कई कर्म न लिप्यते तो कर्म वडे लेपातो नथी एवं थवुं जोईए पण कर्म लेपातो नथी एवं कर्युं एटले न कर्मणा लिप्यते न कर्म लिप्यते न कर्मणा न लिप्यते आम करवा सिवाय बीजो कोई रस्तो नथी नहींतर तो आम आना पछी बीजू बीजा पछी त्रीजो अनेक जन्म नक्की छे तो छूटवा माटेनो एक रस्तो छे कि जे कर्मो द्वारा रागद्वेष भेगा कर्या छे एज कर्मो द्वारा रागद्वेष ने अपने एमांथी मुक्त थवाने माटे कर्म करिए भावनाथी कर्म करिए कि मने गमती वस्तु छे मने एम गमे कि हूं लई लो पण ना हूं एने आपीश एम करता करता मारो गमो धीमे धीमे बदलातो जाय ओछो थतो जाय मने आपवाना आनंदनो अनुभव थतो जाय धीमे धीमे खबर पड़े कि हूं आपीने खुश थई शकुं छुं हा अने खुशी क्यारे ओछी थती नथी धन आपता जईशुं तो ओछुं थई शकशे ए पण जो सेवा माटे अपाशे तो नहीं ओछुं थाय केटलाय महात्माओ कशुं ना होय ने आपवानुं शुरू करे छे अने अखूट भंडारो भराया ज करे छे एमना आ तो बहु लोकोनो अनुभव छे एम ज आ खुशी छे ए जेम हूं खुशी वहेंचीश तेम खुशी अंदर थी उभराया करशे आ मारु स्वरूप खुशी छे के आनंद छे एने ओळखवाने माटेनो मार्ग छे ज्यां सुधी हूं खुशी मांग्या करीश त्यां सुधी खबर ज नहीं पड़े कि मारु स्वरूप खुशी छे पण हूं आपवानो शुरू करीश अने आप्या करीश अने आप्या करीश घणी वार एवुं थाय छे कि मने कोणे आप्युं छे तो हूं आपूं आ एक सामान्य शिरस्तो जोवा मळतो होय छे कि अमने कोईए प्रेम कर्यो नथी अमारे माटे कोईए कंई कर्युं नथी अमने अनुभव एवा थया छे अमे नहीं आपीए पण आपणने कोईए ना आप्यो त्यारे केवुं दुःख थयुं हतुं तो आपणे विचारीए कि एवा दुःख कोईने पड़वानो निमित्त हूं ना बनुं अने एने एवी अगवड़ ना पड़े एमां हूं मदद करीश हूं आपीश अने अंदरथी सुखनो झोरो शोधी काढवानो एकमात्र मार्ग छे सुख आपीए अने आपीए अने आपीए जेम जेम आपीश अंदरथी अखूट झोरो सुखनो अनुभवातो जशे पहला एवं लागशे कि आपवाथी मळ्युं धीमे धीमे समझ पड़शे कि हतुं एटले आपणे वेची शक्या धीमे धीमे ओळखाशे कि मारुं स्वरूप छे अने एवुं न करनार असुरिया नामते लोकाः अंधेन तमसावृताः अज्ञान अने अविवेकथी भरेलो जे लोक छे एमां एमने जवानुं थाय छे जे लोको विषयोना सुखमां ज रमण कर्या करे छे जे अहीं करीशुं ए ज जईने मळवानुं छे एवुं नथी कि अहीं आपणे जुदुं करीशुं मर्या पछी जुदुं मळशे जेवुं हशे एवुं ज मळशे અને એટલા માટે વિષયોના ભોગમાં રમણ કર્યા કરીશું તો વિષયોના ભોગમાં રમણ કરવાની અનુકૂળતા મળશે જુઓ સ્વર્ગ પણ છે આખરે ઇન્દ્રિય ભોગનું જ સ્થાન છે આ લોક હોય કે પેલો લોક કે સ્વર્ગ ગમે તે લોક ગંધર્વ લોક હોય દેવલોક હોય એ બધા ઇન્દ્રિયોના વિષયો જ છે જરા સ્તર જુદું હોય એનું એ છે અને અસુરોનો લોક હવે એટલે દેવતાના લોકને અસુરનો લોક કેમ ના કહેવાય નહીં એવું થાય કે ના થાય અસુર રમંતે તે અસુરાહા વિષયોમાં રમણ કરે એને અસુર કહેવાય તો દેવતાઓને શું કહેવાય ખરી વાત છે ને બસ એટલે બધા વિષયોમાં રમણ કરનારા બધા સરખા જ છે અને એ કોઈ લોકમાં જવા જેવું નથી એની ઈચ્છા કરવા જેવું નથી એ બધામાંથી મુક્ત થવાનું એ આત્મહત્યામાંથી મુક્તિ છે આત્મહત્યાના પાપથી મુક્તિ આ છે કે હું મનુષ્ય જીવન મને મળ્યું છે એનો શ્રેષ્ઠ ઉપયોગ કરું નારાયણ ને થાય કે હું વસૂલ થઈ ગયો હું આને આપ્યું તે ને તો એને અફસોસ થાય કે આને માણસ બનાવ્યો જુઓ આગલા જન્મોના આપણા અનંત કર્મો અનાદિકાળથી ચાલતા આવેલા હતા ને કહેશે મહાત્માઓ કે એક શરીર પૂરું થઈને ત્યારે પેલા બધા કર્મો ફળ આપવા તત્પર છે સંચિત ઢગલે ઢગલા કર્મો છે એ બધા કર્મો ફળ આપવા એટલા બધા આતુર છે એને માટે દાખલો આપે કે ગામડેથી ગાડામાં ટામેટા ભરીને બજારમાં અમદાવાદમાં માણેક ચોક હોય છે તો માણેક ચોકમાં વેચવા માટે માણસ ગાડો ભરીને ટામેટા લઈને આવ્યો તો ગાડાની પાછળ આમ આમ ગાડો ને આમ છેલ્લે પાટી હોય આમ પછી ઉભું કરી દે બરાબર ને એવું હોય તો ત્યાં આવીને એ જયારે પાટીઓ ખોલશે ત્યારે કયું ટામેટું પહેલું પડશે બધા ધડાધડ પડશે ને બધા બસ કર્મ એવા ઉત્સુક હોય છે
કે જેવું એક શરીર પૂરું થયું ને બીજા શરીર માટે બધા કર્મો તૂટી પડવા તૈયાર છે. એમાંથી નારાયણને એમ થયું, આપણને એમ કે મારા કર્મો હતા એટલે મનુષ્યનું શરીર મળ્યું, એવો કંઈ મેમ રાખવા જેવો નથી હોતો. ભાઈ આપણા તો બહુ એ કર્મો છે અને બહુ યોનિને લાયક કર્મો છે, હા, અનેક યોનિને લાયક અનેક પ્રકારના આપણા કર્મો છે. એમાંથી નારાયણે પસંદ કરીને આપણને પહેલામાં પહેલો માણસ બનાવી દીધો. નારાયણને એવી આશા હતી કે રખે ને એને માણસ બનાવું અને રખે ને મોક્ષની ઈચ્છા જન્મે અને રખે ને મહાપુરુષ મળી જાય અને રખે ને એ મચી પડે અને બને કે એને જ્ઞાન થાય ને મુક્ત થઈ જાય તો બાકીના કર્મો એને નહીં ભોગવવા પડે. હા, સંચિત વિદ્યતે હૃદય ગ્રંથિ ચિદ્યંતે સર્વ સંશયાઃ ક્ષીયંતે ચસ્ય કર્માણી જ્ઞાનાગ્નિ સર્વ કર્માણી ભસ્મસાત કરોતે. તથા આ જ્ઞાનરૂપી અગ્નિ બધા કર્મોને બાળી નાખશે તો ભોગવવા નહીં પડે. એટલે નારાયણની ઈચ્છા છે ખરી, એટલે નારાયણે પસંદ કરીને કૃપા કરીને પહેલા આપણને માણસ બનાવ્યા છે. હવે એ બનાવ્યા પછી પણ આપણે જો આશ કર કરીએ એ જ વિષયોને એ જ ભોગવવાનું, તો નારાયણ પૂછે ને કે શું કર્યું તે માણસ થઈને, બોલ કેમ આપણે પેલા છોકરાને મચી પડીએ ને, બોલ બોલ શું કર્યું, પૈસા આપ્યા તો શું કર્યું, તો નારાયણ શું કરે આપણને, એવું જ કરે નારાયણ, એવું જ કરે કે તને માણસ બનાવ્યો. ને મને એમ થાય છે કે આપણે બધા ઉપર નારાયણને આમ સ્પેશિયલ ફેવર છે એવું નથી લાગતું, આપણે ખાસ લાડકા છીએ નારાયણને, વિશેષ લાડ એને વિશેષ અધિકાર આપણને આપ્યો છે. અને આ બધું મળ્યા પછી જો અંચય કરીએ આપણે અને આમ તેમ અહીં ભણવાય અને વચ્ચે કંઈ ઝાડ જોવા જઈએ અને બગીચો જો સાડીઓ એવું નથી બોલાય એવું નથી બોલતી, પણ સાડીઓ લેવા કે કંઈ ગમે તે વોટ એવર, હા મારે કંઈ વિશેષ વસ્તુ વિશે કશો આગ્રહ કે અભિપ્રાય કે ફરિયાદ નથી, પણ કંઈક આપણે ફંટાઈએ તો નારાયણ પૂછે નહીં કે તને માણસ બનાવું, ભૂલી જાવ કોઈ દાડો બોલીશ નહીં કે માણસ બનાવજો મને, તો લાયક નથી માણસ બનવાને. તો આ આત્મઘાત હશે કે આપણે આજ નહીં પછીના જન્મમાં પણ ક્યાં અને ક્યાં કેટલે લાયકાત ગુમાવી બેસીશું. કહે છે કે ગર્ભમાં બાળક હોય છે ને ત્યારે એ કહે છે કે એક વાર બહાર કાઢો ફરી અંદર નહીં આવું, હા એવું પેલા ગરુડ પુરાણમાં બધું લખ્યું, ગર્ભોપનિષદમાં બધું લખ્યું છે, એક વાર બહાર કાઢો પાછો નહીં આવું. જેવો બહાર આવે છે ને અને એટમોસ્ફેરિક પ્રેશર બહારનું દબાણ લાગે છે એની સાથે જ એને માયા ચોંટે છે. હા કહા કહા કરતે રોને લગતે હૈ ઓર કહેતે હૈ હમને કબ કહા થા કે હમ ભજન કરેંગે, મેં ક્યાં કહ્યું તું ભજન કરીશ, એ મેં તમારે ભૂલ થાય છે, હા મેં નહોતો કહ્યું, બીજે જાઓ બીજે અહીં ના આવશો. તો આ આપણી સ્થિતિ હોય તો પછી આપણે એમાં ને એમાં છીએ જ અને એમાં જ રહીએ છીએ. આમ આ મંત્રમાં નિંદા કરવામાં આવી અવિદ્વાન અવિવેકીની, એની નિંદાના હેતુથી નહીં પરંતુ જ્ઞાન પ્રાપ્તિ કરવાની પ્રેરણા આપણને જન્મે મનુષ્ય જન્મને સાર્થક કરવાની એને માટે એ નિંદા શાસ્ત્રોમાં નિંદા એવી રીતે જ કરવામાં આવે છે. જેમ આપણે વ્યવહારમાં કરીએ છીએ ને, આપણા બાળકને આપણે કહીએ કે જો પેલો મજૂર જોયો ને 45 ડિગ્રી 46 ડિગ્રી ટેમ્પરેચર અમદાવાદમાં છે, કેવો લહેરી ખેંચે છે ખુલ્લા પગે જો, પછી પેલો કંતાનના જોડા પગે બાંધ્યા છે કપડાં અને લહેરી ખેંચે છે, એનો છોકરો જોયો પેલું ઘોડિયામાં લારી નીચે લટકે છે, હા એવું લટકવું છે કે લટકાવું, તારા છોકરાને લટકાવવા છે, એવા શું કરવું છે ભણ. તો મજૂરની નિંદા માટે નથી કર્યું, એને માટે કે એ બાળકને ભણવાની પ્રેરણા મળે. આપણે વ્યવહારમાં કરતા જ હોય છે અને યથા લોકે તથા શાસ્ત્રે લોક વ્યવહારમાં જે પ્રકારની પદ્ધતિઓ હોય છે એનું જ અનુસરણ શાસ્ત્રમાં કરાતું હોય છે. આમ તો શાસ્ત્રોનું અનુસરણ થતું હશે એવું પણ કહેવાય, કારણ કે પહેલા શાસ્ત્રો હશે, પણ શાસ્ત્રોને ન જાણનારા પણ આમ કરતા જ હોય છે. તો આપણી સામાન્ય નીતિ છે કે વ્યવહારમાં એવું કરીએ છીએ, શાસ્ત્રો પણ એમ પ્રમાણે જ આ નિંદા કરે છે. અને હવે ચોથા મંત્રથી પહેલા મંત્રમાં જે ઈશ્વર તત્વ કે આત્મતત્વનું નિરૂપણ કર્યું હતું એનો પરિચય આપવા અને એના સ્વરૂપનું વર્ણન કરવાનું શરૂ કર્યું, તો 4 થી 8 મંત્રોમાં પહેલા મંત્રના વિષયનો વિસ્તાર છે. અને જત એકમ
तो जे कई सामान्य रीते देखाय छे प्रवृत्तिओ चलन कंपन वगैरह वस्तुओ अने जत ए एनामा कोई कंपन नथी मारामा कोई कंपन नथी एकम एकः हूं एकशु मनसः जवीयः मननी गति ज्यां नथी त्यां पण हूं पहुंची शकु छु देवाः इंद्रियो मने प्राप्त करी शकती नथी तो मनसासः मन सहित इंद्रियो जेने प्राप्त कर्या वगर पाछी फरी छे कारण के एनी पाछळनो जेम दाखलो आपवामां आवे के टॉर्च नी अंदर सेल लगाड्या होय अने अंधारा ओरडामां ओळखवा छे के कई कंपनीना सेल छे तो जोवाशे के नहीं जोवाय अंधारो ओरडो छे टॉर्च चलावीए तो अजवाळुं थशे ए टॉर्चमां कई कंपनीना सेल छे जोवुं होय तो जोवाशे के नहीं जोवाय प्रकाश करनार ए सेल छे ए प्रकाशमां ए सेल नहीं देखाय एम आ आंखो तो खाली चश्मा जेवो काच छे प्रकाशित करनार चैतन्य छे ए जो बहार आवीने बेसी जशे तो अंदर जोवा कोण रहेशे अने जोवा उभो रहेशे तो बहार आवीने बेसशे कोण अने एटला माटे आ चैतन्य ने इंद्रियो वडे जोई सांभळी सूंघी शकाता नथी बधी इंद्रियो ने प्रेरणा आपनार के चेतना प्रदान करनार आ नारायण छे एटला माटे कहेशे के गोविंद तो गायो ने चरावा निकले छे ने भगवान गायो आगळ आगळ छे ने पाछळ पाछळ नारायण छे गायो ने नारायण माटे बहु प्रेम छे पण गायो आम ज जुए छे एटले कोई दिवस नारायण ने जोई शकती ज नथी इंद्रियो परांची एने बहिर्मुख ज बनावामां आवे छे एटले इंद्रियो क्यारेय एने एनो जे प्रेरक छे एने जोवानी एने सूझतुं ज नथी के जोई शकती नथी अने ऊंधी थई जाय तो पछी केवी रीते जोशे એટલે અંતર્મુખતા વગેરે શબ્દો કહેવામાં આવે તો એનો અર્થ એવો તો નથી કે આંખોને આમથી કરીને એવું થઈ તો શકતું જ હશે જો કે આ લોકો ડોક્ટર એવું કરી દેશે કે આંખને આમથી કરીને આમ ચોંટાડી આપે તો અંતર્મુખ થવાય કે ના થવાય આંખો ડોક્ટર જો આમથી કરી તો શકતા જ હશે પણ જો આમથી કાઢીને આંખો આમ ચોંટાડી દે તો અંતર્મુખ થવાય કે ના થવાય નહીં થવાય એટલે અંતર્મુખતા કહેવાય છે પણ સુખની શોધ હું મારા સ્વરૂપમાં શરૂ કરું એને જ કશ્ચિત ધીર પ્રત્યગાત્માનામ ઐક્ષત આવૃત્ત ચક્ષુઃ અમૃતત્વમ ઇચ્છન્ન તો કઠોપનિષદમાં કહ્યું ઇન્દ્રિયો ભગવાને પરાંચી બહિર્મુખ જ બનાવી છે વ્યતરણ આમ કરીને ભગવાને નાશ કરી નાખે ઇન્દ્રિયોનો અને એટલે માણસ બહાર જ જુએ છે પણ કોઈક ધીર પુરુષ હોય છે જે પ્રત્યગાત્માની ઈચ્છા રાખે છે અને એ ઈચ્છા રાખીને પછી બહાર જોવાનું બહુ છે સાંભળવાનું બહુ છે સૂંઘવાનું બહુ છે અને આખી દુનિયા એમાં લાગેલી છે હા તે છતાં પણ એ નક્કી કરે છે કંઈ વાંધો નહીં પણ મારે તો મારા સ્વરૂપને ઓળખવું છે અઘરું છે પણ આપણામાં શક્તિ અને ક્ષમતા ખૂબ વધારે છે હા ખૂબ વધારે છે આપણી શક્તિઓનો પણ અંદાજ જ નથી અને તમે બધા મને ખાતરી છે કે અહીં બેઠેલી એક વ્યક્તિ પોતાના જીવનમાં ઘણી બધી અશક્ય દેખાતી વસ્તુ એમણે સિદ્ધ કરી હશે ખરું કે નહીં એક સમય એવો હશે આપણો ને આપણા પરિવારનો જ્યારે લાગતું હશે કે આવી અમુક સ્થિતિએ પહોંચવું આપણે માટે તો સ્વપ્નમાં પણ શક્ય નથી એવી ઘણી વસ્તુઓ હાંસલ કરી હશે આપણે કરી કે નહીં ઘણી બહેનો ભાઈઓ પણ કેટલા બધા લોકો આમ ગામડેથી દોરી લોટો લઈને આવ્યા અને મુંબઈમાં ને આમ તેમ શહેરોમાં વસ્યા અને મોટા શેઠને બધું બની ગયા આ બધી કઈ રમતો તો નહોતી જ ને કેટલું બધું કર્યું આપણે નક્કી કરીને એ કરી શકીએ તો શું એવું લાગે છે કે આપણે ધારીએ તો આ ના કરી શકીએ શું લાગે છે કરી શકીએ કેમ ના કરી શકીએ બસ તો ધારવાની ખોટ શા માટે રાખવી ખરી વાત છે ને જો હું ધારું તો વાઘ મારું પણ મરી જવું તો ધારું જ નહીં ને વાત એવી છે બધાની કે હું ધારું તો વાઘ મારું પણ મરી જવું તો ધારું જ નહીં શું કરવા કંઈ નહીં વાઘ મારીએ કે નહીં પણ આ તો મારવું જ પડે જો આપણામાં બહુ જ ક્ષમતા છે ને આપણે એટલી બધી પેલું એક પાણીનો પાઇપ હોય ને એને ટાંકીમાંથી કે કંઈ મોટા જળાશયમાંથી કાઢીએ આપણે અને પછી ક્યારામાં મૂકીએ એને એક કાણો પડે બે કાણા પડે ત્રણ કાણા પડે નવ કાણા પડે
11 કાણા પડે તો એ પાણી ક્યારામાં જશે કે નહીં જાય. તો આની અંદરની શક્તિઓને વહી જવાના એકાદશ પુરમ એકાદશ દ્વારમ નવદ્વારે પૂરે દેહી નવ દ્વાર ગણો કે 11 દ્વાર ગણો. એ દ્વારવાળા આ શરીરમાં અને બધા દ્વાર અંદર બહાર ખુલ્લા છે. હા, એક આંખને છૂટશે એક બંધ કરે, બાકી બંધ કરવું નાકને કાનને જીભને જીભને બંધ આમ કરાયું, પણ અંદર બોલે તો એમ કે એવું નહીં કે આમ કરો એટલે બંધ થાય, એવું નહીં, અંદર અંદર બોલે. તો બધી ઇન્દ્રિયો બધા દ્વાર ખુલ્લા છે અને બધા દ્વારમાંથી આપણી શક્તિને બહાર જવાની પૂરી છૂટ આપણે આપી રાખી છે. તમે જઈ શકો છો. હવે જો આપણે શક્તિનો વ્યય આપણે આ પ્રકારે કરીશું તો એ શક્તિ આ નારાયણના જ્ઞાન માટે બચશે કે નહીં બચે? બહુ નાયમ આત્મા બલહીન લભ્ય, બળ વગરના આત્મા નથી મળતો. પછી ન મેધયાન બહુ નાશ્રુતિ વગેરે યમે વૈશ્ય વૃણુતે તેન લભ્ય. બસ આટલું જ કરવાનું છે, હું નારાયણની પસંદગી કરું અને નારાયણ હાજર છે. પસંદગી આટલી જ. પણ હવે પસંદગીમાં તમે જ વિચાર કરો ને, સ્વયંવરમાં કન્યા માળા લઈને નીકળી છે અને પછી પેલા ગૌર મહારાજ હોય કે મંત્રી ખબર નહીં કોણ વર્ણન કરતા જાય રાજાઓનું રાજકુમારોનું, ગૌર કરે મિત્રો ના કરે છોકરીઓ નહીં. હા, ભાટચારણ, ઓકે, મને ખબર નથી કહ્યું છે એટલે હું કહું છું કે ભાટ એટલે કોઈ એક વ્યક્તિ હોય જે દરેક રાજકુમાર પાસે જઈને ઓળખાણ આપતા જાય કે આ રાજ્યનો કુમાર છે, એમની આ સંપત્તિ છે, આ રાજ્ય છે વગેરે. અને પેલી સ્ત્રી કઈ ઊંચું જોતી નથી, ચાલવા માંડે છે. આમ ચાલતા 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 કોઈ એક જગ્યાએ ઉભી રહે અને એ સ્વયંવરમાં વરમાળા કોઈકને પહેરાવે ત્યારે એવું શક્ય ખરું કે નહીં કે બે ચાર જણે આંખ મારીને કહેતી જાય કે હમણાં આવું છું, હા હાર ત્યાં પહેરાવીશ અને આવીશ તારી જોડે, એવું થાય કે ના થાય? બરાબર છે. સ્વયંવરમાં એક જગ્યાએ હાર પહેરાવાનો અર્થ સ્પષ્ટ છે કે બાકીના બધાને હું ના પાડું છું. બરાબર ને? સ્વયંવરનો અર્થ જ એ થયો કે હું બીજા બધાને, એટ એક્સક્લુઝન, બાકીના બધાની બાદ બાકી ઉપર હું એક વ્યક્તિને પસંદ કરું છું અને મારે આત્માનું વરણ કરવું છે. યમે વૈશ્ય વૃણુતે, વરણ કરવાનું છે, શબ્દ વરણ છે, આત્માનું વરણ કરવું છે. લીકડો નીકળો તો છું માળા લઈને, લાડુને કહું છું કે તને પણ પહેરાવીશ અને ફિલ્મને કહું છું કે તને પણ પહેરાવીશ અને અલંકારોને કહું છું તને પણ પહેરાવીશ અને ધંધાને ને પૈસાને કહું છું કે તું તો પહેલો જ મારે, બધા વગર ચાલશે, તારા વગર થોડું ચાલશે. અને આત્માને કહું છું કે અહીંયા આવું એટલે આ તારે માટે તો આવ્યો છું, ચાલે કોઈ એમ તો ધક્કો છે માટે ખાતો. આત્માને એવું જ કહીએ ને આપણે કે તારે માટે અમે ઠંડી ગરમી જોઈ નહીં, બાકી ત્યાં તો કેટલું આમ ગરમી ને ક્યાંક બફારો હશે મુંબઈમાં ખબર નહીં. હવે આટલી ઠંડીમાં ઠરવાયા આપણે અને પછી જે તે ચલાવી લઈએ છીએ રસોડામાં, બહાર તો બધું સરસ છે પણ અંદર કંઈ અગવડ તો છે જ થોડી, ચલાવી શેને માટે ચલાવીએ છીએ? આત્માની પસંદગી કરી છે એટલા માટે, ખરું કે નહીં? તો શું આત્મા એવું માનો છો કે છેતરી જશે? એને એવું લાગશે કે આ લોકો મારે માટે આવ્યા છે? નહીં લા, આ બિચારી ભલી છોકરીઓ કહે છે કે નહીં લાગે. તો શું આપણને એવું ના થાય કે લગ્ન કરીએ અને આપણે એનામાં ખાતરી જન્માવા ના ઈચ્છીએ કે હું માત્ર તારો કે તારી જ છું? આગલી પેઢીની વાત કરો, આપણે તો અત્યારે પણ, આપણે તો બધા બહુ પતિવ્રત અને પત્નીવ્રત જ છીએ એટલે આપણે અત્યારની પેઢીમાં જ કહી શકીએ. તો આપણે એવું ના ઈચ્છીએ કે હું જેને પ્રેમ કરું છું એને હું એને જ કરું છું અને એ મને જ કરે છે. આ મનુષ્ય માત્રની મૂળભૂત જરૂરિયાત છે. હા, મૂળભૂત જરૂરિયાત છે અને એને માટે આપણે આ પ્રેમનો પ્રેમ ઘન આનંદ ઘન એવો નારાયણને પસંદ કર્યો છે અને નારાયણને છેતરીએ છીએ કે તારા પ્રતિબિંબો જ્યાં જ્યાં દેખાય છે ત્યાં બધે તો હું હાર પહેરાવતો જઈશ. આમ તો સાચો હાર ત્યાં પહેરીશ, તને પેલો ખોટો ખોટો પહેરાવીશ, ફૂટેલી કઈ પ્લાસ્ટિકના એવા જાત જાતના, બાકી સુગંધવાળા ત્યાં પહેરાવીશ કારણ કે તું તો મૂર્તિ જ છે ને, તને ક્યાં સુગંધ આવવાની છે?
આવી અંચય કરી એ તો શું નારાયણ ક્ષેત્ર છે એવું માનીએ છીએ આપણે. યમે વૈષ્ણવ ઋણો તે વરણ કરવું એ જ ભગવાનની પ્રાપ્તિનો રસ્તો છે. અને મને ખાતરી છે કે જો આપણે વરણ કરીશું તો આપણે એને આ જ જન્મે પ્રાપ્ત કરીને રહીશું. જન્મની જન્માંતર રહેવાનો પ્રશ્ન જ નથી આવતો. આપણે પૈસા માટે રાહ નથી જોઈ, આવતા જન્મની જોઈ છે. પ્રતિષ્ઠા માટે નથી જોઈ, વિદ્યા માટે નથી જોઈ, સત્તા માટે નથી જોઈ, કશી વસ્તુ આવતા જન્મ માટે મુલતવી રાખી નથી આપણે. કોણે જોયો છે આવતો જન્મ? ખાઈ લો ને પી લો ને ભોગવી લો, પછી આવતો જન્મ ભગવાન જાણે હશે કે નહીં. બાકી મોક્ષ માટે આવતો જન્મ હશે એ કે હવે પણ આપણે તો કેટલા નમ્ર ને કે સ્વામીજી આપને કઈ વાત થાય પણ અમારથી તો નાશ થાય ને, અમને કેવી રીતે મળે? સ્વામીજી આપ તો મહાન છો, આપની વાત જુદી છે. બાકી અમને સ્વામીજી ના ના, અમને બહુ શરમ આવે છે, અમને મોક્ષ ના થાય, આપ ન થાય મોક્ષ. નારાયણ એને માટે નથી મોકલ્યા ને જન્મ આવે આપણને, આ જન્મે ને આજે હું પ્રાપ્ત કરીને રહીશ. આ જન્મ બહુ લાંબો પડે નહીં, હું તો આજે જ કરીને રહીશ. એ પ્રકારનો નિશ્ચય જન્મે એને માટે ભગવાને આપણને માણસ બનાવીને મોકલ્યા છે. અને જથ એકમ માનસ જવીયહ દેવાહ એનત ન પ્રાપ્નવત. દેવતાઓ કે ઇન્દ્રિયોને પ્રાપ્ત ન કરી શકે એમનું સ્વરૂપ છે, એમનો પ્રેરક છે, એમનો આત્મા છે. અને એટલા માટે આત્માને પ્રાપ્ત કરવાની ઇન્દ્રિયોની શક્તિ નથી. પૂરમર્ષ તેમની આગળ સર્વત્ર વ્યાપ્ત છે. અન્યાન ધાવત તિષ્ઠત અત્યેતે, બીજા જે ઝડપથી ચાલે છે એને તિષ્ઠત ઉભવ અતિક્રમણ કરી જાય છે. પણ કોણે કહ્યું કે તમારું નારાયણ છે? એને કઈ યુક્તિ કઈક તર્ક છે ખરો એનો? તસ્મિન સત્ય અપહ માતરીશ્વ દધા તે છે, ત્યારે માતરીશ્વ હિરણ્ય ગર્ભ છે. એ અપહ કર્મ ફળોનો વિભાગ કરે છે, કર્મનો વિભાગ કરે છે. અથવા તો બધા પૃથ્વીના કે વિશ્વના બ્રહ્માંડના તત્વોને ધારણ કરે છે. અને હવે પાંચમા મંત્રમાં આ જ વસ્તુ ચોથામાં કહ્યું એ જ લગભગ પાંચમામાં કહે છે. તદેજતે તન્નૈજતે તદ્દોરે તદ્વંતિકે તદંતરસ્ય સર્વસ્ય તદુ સર્વસ્યાસ્ય બાહ્યતઃ. તદેજતે, અહીં ભાષ્યકાર મહારાજ આ મંત્રના ભાષ્યની શરૂઆતમાં કહે છે ન મંત્રાણામ જામિતા અસ્તિ. હા, એટલે એ શરૂ કરે ને ચાલે છે નથી ચાલતો, એટલે આપણે ક્યાં તો કહી ગયા તમે. શ્રુતિ જયારે આગલા મંત્રમાં અને જ એકમ મનસો જવીયા કહ્યું, અહીં પાછું તદ્દે જતી તન નહીં જતી, લગભગ એની જ વાત કહે છે. એટલે આપણે યાદ કરાવીએ શ્રુતિ માતાને ક્યાં તો તમે કહી ગયા. સ્વામીજી મહારાજ કહેશું કે સ્વામીજી આ તો વાત થઈ ગઈ આપણે, એમને ઘણી સારી ખબર છે કે આ વાત થઈ ગઈ છે. પણ એ ફરીથી કહે છે તો એમની પાસે કઈ કારણ છે એમ આ મંત્ર કહે છે. તો ભાષ્યકાર મહારાજ કહે છે મંત્રાણામ જામિતા નાસ્તી, મંત્રોને આળસ નથી હોતું. હા, છોકરો બહાર જતો હોય તો માં બે ઘેરથી કે બેટા સાચવજે, હા જો પછી પૈસા પડી ના જાય, હા તો તાર ખાવાનું છે ને ડબ્બો ખોલી નાખજે, અને પછી ટ્રેનમાં જઈને પછી આને તું સાચવીને મૂકજે, આ ઉભું રાખજે પણ ઢળી ના જાય, આમાં દૂધ છે. હજાર વાર કીધા જ કરે, કયા જ કરે, કયા જ કરે, કયા જ કરે. અને આપણે કે હવે તે કીધું પણ એકવાર છોડને, એ તો માં થઈએ ત્યારે જ ખબર પડે કે કેટલી વાર કયા કરીએ અને થાક ના લાગે. શ્રુતિ માતા છે, શ્રુતિને થાક નથી લાગતો. શ્રુતિ કહે છે એટલે કે ત્યારે ભાષ્યકાર મહારાજ કહે છે કે શ્રુતિ માતા છે એમને થાક નથી લાગતો હતો. બાળકના કલ્યાણ માટે કયા જ કરે છે ને કયા જ કરે છે. તો પૂર્વોક્તમ અપી આગળ કહ્યું છે તો પણ એ જ વસ્તુ શ્રુતિ ફરીથી કહે છે. આત્મતત્વમ યત પ્રકૃતમ, જેની ચર્ચા ચાલે છે આત્મતત્વ એ જતી ચાલે છે. એટલે એમ થાય કે અનેજથ ચાલતું નથી એવું કહ્યું, તો શું આ ચાલે છે બધું એના કરતા જુદું છે, અનાત્મા છે, અન્ય છે, એનાથી સ્વતંત્ર છે? આત્મા ચાલતો નથી અને આ બધું ચાલે છે. જ્યાં જુઓ ત્યાં ગતિ છે, જ્યાં જુઓ ત્યાં. હા, બહાર ધારો કે ગતિ ન પણ દેખાય તો પણ આ એક પાંદડું તોડો ને જરાક, અને એ પાંદડાની અંદર આપણે તો આમ રાખીએ તો ખબર ના પડે કે આમાં કંઈક છે. પણ ડિસેક્ટિંગ માઇક્રોસ્કોપમાં કે ક્યાંક મૂકીને જુઓ ને અંદર સેલ સેપને એટલું દોડતું બધું ફરતું હોય છે,
બધામાં એટમ્સ ને અંદર મોલેક્યુલ્સ બધી વસ્તુઓ ઘન વસ્તુઓમાં પણ અંદર બધું ફરતું હોય છે. એટલે ક્યાંય શાંતિ કે ક્યાંય અગતિ કે સ્થિરતા કે સ્થગિતતા કોઈ જગ્યાએ છે જ નહીં, સતત પ્રવૃત્તિ છે. હવે તમે એમ કહો કે તન નહીં જતી, ચાલતો નથી, તો આ બધું ભગવાન મટી ગયું તો ઈશાવાસ્ય એમ ક્યાંથી થશે? તદ એ જતી તન નહીં જતી, એટલે જે ચાલતું દેખાય છે એ પણ એ છે, તો ચાલે છે એ વસ્તુઓનું હવાપણું તો છે ને. આ ઘડિયાળ ચાલે છે, આ પંખો ચાલે છે, બધી વસ્તુઓ ફરે છે, ચાલે છે, પક્ષીઓ ઉડે છે, માણસો દોડે છે, તો શું એ બધી વસ્તુઓ ઇદમ સર્વમમાં, ઇદમ જગતમાં ના આવે? આવે ને, ઈશાવાસ્યમ. પણ એ તો ચાલતો નથી અને આ ચાલે છે, એનું શું થશે? તો એ બધાની અંદર હવાપણું, અસ્તિત્વ. જો નારાયણ ઉપાદાન કારણ છે, પૂર્ણમ બધા વખત આપણે કહ્યું હતું કે અધઃ પૂર્ણમ એ ઉપાદાન કારણ છે. ઉપાદાન કારણ કાર્યમાં અનુસ્યુત હંમેશા હોય જ, કારણથી દૂર કાર્ય ના હોય. તો હવે આખું જગત ઈશ્વરથી ભિન્ન ના હોઈ શકે, પણ ઈશ્વર તો કેટલા હાથવાળો? હજાર હાથવાળો હોવો જોઈએ. હજાર એટલે હજારો, કારણ કે સહસ્ર શીર્ષા પુરુષ, સહસ્રાક્ષ, સહસ્રપાદ. હજાર માથા હોય તો હાથ કેટલા હોય? હજાર હાથ હોય તો, હજાર માથા હોય તો હાથ કેટલા હોય? પણ ઉપનિષદે શ્રુતિ એવું કહ્યું છે, સહસ્ર શીર્ષા પુરુષ, સહસ્રાક્ષ, હજાર માથા, હજાર આંખ, હજાર પાદ, એવું કહ્યું છે. તો શું થાય? એટલે હજારનો હજારો થતો હોય છે, બરાબર? અનંત એટલે કે જેટલા જેટલા માથા એ જ છે, જેટલી જેટલી આંખો એ જ છે, જેટલી કે જેટલી જોડ જે કેવું હોય તે. આ બધું નારાયણના હાથ છે, નારાયણના પગ છે. આ હાથ ચાલે તો કઈ નારાયણ વગર ચાલે છે એમ માનો છો? પણ એ કયા સ્વરૂપમાં? તો આ બધા હજાર હાથવાળો એ મારી અંદર છે અને હજાર હાથવાળો આની અંદર છે? ના ના, એના એના ઘટાડી ન શકાય એવા નિર્વિશેષ સ્વરૂપથી આની અંદર છે. નિર્વિશેષ એટલે એના વિશેષો કાઢી નાખીએ બધા. હજાર હાથ કાઢી નાખો, હજાર માથા કાઢી નાખો, હજાર પગ કાઢી નાખો, પણ હજાર હાથવાળો છે એ છે ખરું ને, બરાબર ને? અને એ ભાસે છે, ખબર પડે છે કે છે, એ વાલો છે, બધાને પ્રિય છે. બસ, તો પેલા હાથ અને પગ એના હજારો, અને મારા બે હાથને બે પગને એક માથું ને બે આંખો ને બે કાન એ વિરુદ્ધાંશ કાઢી નાખીએ આપણે. અને હું પણ છું ને એ પણ છે, હું પણ ભાસું છું ને એ પણ ભાસે છે, હું પણ પ્રિય છું ને એ પણ પ્રિય છે, તો એનાને મારા ગુણો એક થયા કે ના થયા? હોવું, ભાસવું અને પ્રિય હોવું, અસ્તિત્વ અસ્તિ, ભાતિત્વ ભાન અને પ્રિયત્વ એનું સ્વરૂપ છે. ઇરિડ્યુસિબલ એટલે કે ઓછું ન કરી શકાય એવું. જે કંઈ કઢાય તે કાઢી નાખીએ, કાઢી નાખીએ, કાઢી નાખીએ, વધશે શું? છે તો ખરું જ ને? છે છે છે, બસ. એ છે હું પણ છું, એ છે આ પણ છે, એ છે આ ઘડો પણ છે, છે ભાસે છે, પ્રિય છે. અસ્તિ ભાતિ પ્રિય રૂપથી એ જ નારાયણ સર્વત્ર વ્યાપ્ત છે. અને માટે આ ઘડો પાણી ભરતો હોય તો એ જ અસ્તિ ભાતિ પ્રિય પાણી ભરે છે, અને માટી પાણી ના ભરતી હોય તો એ જ અસ્તિ ભાતિ પ્રિય પાણી ભરતું નથી, બરાબર છે ને? ચાલે છે પણ એ જ છે, નથી ચાલતો એ પણ એ જ છે. તદાત્મ તત્વ એ જતી ન એ જતી, સ્વતઃ નહીં ચલતી, સ્વરૂપથી એમાં કોઈ ચલન નથી, સર્વવ્યાપક છે, એનામાં ચલનનો કોઈ સ્થાન જ નથી. તદ દૂરે તદ અંતિ, કે દૂરમાં દૂર છે એ નજીકમાં નજીક છે. ભાષ્યકાર મહારાજ કહે છે, વર્ષ કોટી શતહી અવિદુષામ અપ્રાપ્યત્વાત દૂરે ઈવ. તો અજ્ઞાનને કારણે આપણે પહેલા દિવસે કહ્યું એકવાર કે માણસ સવારમાં ઉઠીને પહેલું કામ શું કરે છે? કે ઊંઘમાં જે આનંદ આવ્યો ને, બધું કાઢી નાખ્યું, બધા અલંકારો અને જે જે વસ્તુ દ્વારા જાગ્રતમાં મારો વટ પડે છે એવું મને લાગતું હતું એ બધું કાઢીને ઊંઘી ગયો.
અને ઊંઘી ગયો ત્યારે મને મજા પડી કે નહીં, આનંદ આનંદ થઈ ગયો, બધું છોડ્યું એનો આનંદ. આ બધો પહેરવાનો આનંદ હતો. પહેલાના જમાના મોટા મહારાજ કહે છે, શું પેલી શોપ ઓર્નામેન્ટ જ્વેલરી શોપ, હરતી ફરતી અલંકારોની દુકાન, સ્ત્રીઓ બહાર નીકળે લગ્ન બગ્નમાં તો હરતી ફરતી અલંકારોની દુકાન, જ્યાં ત્યાં બધું જેટલું શક્ય એટલું લટકાયું, અહીં લટકાવે અહીં લટકાવે અહીં લટકાવે અહીં લટકાવે, ચારે બાજુ ચોંટાડે પાછી લટકાવવાના સંતોષ ના થાય તો આખા શરીર પર ચારે બાજુ બધું લટકાય, એટલા પાછા કપડાને ચોંટાડે, હા બધે લટકાવે ને બધે ચોંટાડે. આ બધું કરીને લગ્નમાં જઈને વટ પાડીને પાછી આવી અને પછી એ વટ લઈને ઊંઘી ગઈ કે નહીં, એટલી થાકે કે રસ્તામાંથી કાઢતી કાઢતી આવે, હા અને ઘેર જઈને હાશ ફેંકો ને હવે મારે નહીં જોઈએ બસ. તો એમાં આનંદ હતો પકડવામાં કે એને છોડવામાં હતો, પણ પકડાનો ભાર જેને અનુભવ્યો હોય ને એને જ ખબર પડે કે છોડવામાં આનંદ છે. ત્યાં સુધી ખબર એટલે એટલે માટે પેલું પકડેલું કે ખબર પડે કે છોડવાનો કેવો આનંદ છે અને શું આપણે આ પહેરીને વજન ઉંચકતા હતા. સુષુપ્તિના એ આનંદને માટે આપણે તરસીએ છીએ. એ આનંદ મળ્યો અને છતાં સવારે ઉઠીને શેને માટે નીકળ્યા, આનંદ માટે. આનું શું થયું કે પહેલું કામ એ કર્યું કે આને તાળું માર્યું, હવે તું ચૂપ બોલીશ નહીં, રાત્રે મળીશું પાછા, તું સુઈ જા. એ આનંદને ઉઘાડ્યો અને આપણે તાળું મારીને બહાર નીકળ્યા શેને માટે, એ આનંદને શોધવા માટે, બરાબર ને? એને શોધવા જ નહીં. જુઓ હું ઓળખું કે એક ભાવે નામ બોલતા ચિંતક, મારું નામ કેમ બોલ્યા માં શું એટલે શું કરવાનું. દેવદત્તભાઈ, ચાલો હું દેવદત્તને શોધવા નીકળું અને દેવદત્તને ઓળખતો ના હોઉં તો મને અહીં દેવદત્ત છે કે નહીં ખબર પડે કે ના પડે? ના પડે ને. આમાં દેવદત્ત છે કે નથી તો તમે, હું બહાર જઈને મને કોઈ પૂછે હું કહું કે ખબર નથી, તમે અંદરથી નથી આવ્યા? અંદરથી જ આવ્યો. તમે વ્યાસપીઠ ઉપર નહોતા, હું વ્યાસપીઠ પર જ હતી, તો તમે જોયું ને? મેં જોયું, પણ ખબર નથી દેવદત્ત હતો કે નહીં, કે એ નથી ખબર. કેમ? હું દેવદત્તને ઓળખતી નથી. એમ હું જાગીને જ્યારે શોધવા નીકળું અને આનંદને મેં જોયો ના હોય તો હું આનંદ સામે મળે તો ઓળખી શકું કે ના ઓળખી શકું? ના ઓળખી શકું. છતાંય મને વિષયનો આનંદ મળે છે ત્યારે એનો તિરસ્કાર કરું છું. પહેલા ઘડો મળ્યો મને, હું માગતો હતો ઘડો ઘડો ઘડો, આજ તો પહેલો ઘડો મૂક્યો આવીને, કે રોજ શોધે છે ઘડો ક્યાં છે ઘડો ક્યાં છે, આ લો ઘડો. એટલે ઘડો પછી આપણે આવીએ એટલે પેલું બિચારો લઈ આવ્યો, મહેનત કરીને ખાસ બતાવે, હા આજ ઘડો આવી ગયો છે, હા સર. એટલે આપણે પેલા હસ્તેરીની આને માટે ઘડો લઈ આવ્યા, આપણે ઊંચો મૂક્યો અને આજે આ બતાવવાનું શરૂ કર્યું. તો ઘડો આવ્યો અને મેં કહ્યું કે આ નહીં, એનો અર્થ કે આમાં પેલો આનંદ નથી, મારે આમાંથી જોઈએ છે, બરાબર ને? મને મળ્યો, મને તો સુખમાં રસ છે, ઘડામાં કે ઘોડામાં કશાય નથી, સુખમાં રસ છે. એ મળ્યો અને એ નથી એમ કહીને ફેંક્યો અને બીજું શોધવા ગયો ત્યારે આનંદને ઓળખતો હોય તો હું ના કહી શકું કે ના ઓળખતો હોય તો ના કહી શકું? ઓળખો તો જ કહું ને કે પણ નોટ ક્વાઇટ. પેલો જે શોધું છું એનો, હા કયો? એટલે ઊંઘમાં જે અનુભવ છે ને, એને શોધવા હું એને તાળું મારું છું અને એને શોધવા હું બહાર નીકળું છું અને મળશે, બરાબર? આખો દાડો મળતો નથી, હું થાકી જઉં છું અને ઊંઘી જઉં છું, તાળું ખોલું છું, તાળું ખોલી હું આંખો બંધ કરી દઉં છું, બસ જેવું તાળું ખોલું છું આંખો બંધ કરી દઉં છું અને આત્માના આનંદના અનુભવને હું અનાદર કરું છું, એને હું આવકારવાની વિરુદ્ધ તિરસ્કારો છું, એને આવકારતો નથી, હું સ્વીકારતો નથી, બસ. આ જ કામ થાય છે ત્યારે મારાથી આત્મા કેટલો દૂર, કોણીનો ગોળ જેટલો જ ને, કેટલો દૂર? તદ્દૂરે ઉપનિષદ કહે છે, તદ્દૂરે તદવંતિકે, અને દૂર કહેવું હોય તો દૂર કોને, નજીક કહેવું હોય તો નજીક કહો કોણીના ગોળને. આ તો આટલું મારાથી ભિન્ન છે, મારું સ્વરૂપ એને મેં તાળું માર્યું છે એને હું શોધી શકીશ કે નહીં? અજ્ઞાની માટે દૂરથી દૂર છે, જ્ઞાની માટે એનું સ્વરૂપ છે, નજીક છે. ઉષા માટે એનું સ્વરૂપ છે. ઘડાથી માટી કેટલી દૂર છે, શોધે ત્યાં સુધી દૂર છે,
અને ઓળખે ત્યારે માટી જ છે. નજીક ક્યાં છે? ઘડાથી નજીક છે માટી. ઘડો માટી જ છે. મારું સ્વરૂપ હું જ છું, મારાથી દૂર નથી. તદ દૂરે તદવંતિકે તદ સર્વસ તદવંતિકે તો સર્વસ્ય બાહ્યતઃ. પછી શું છે? તદંતરસ્ય સર્વસ્ય તદ સર્વસ્યાસ્ય બાહ્યતઃ. એ બધાની અંદર છે અને બધાની બહાર છે. જાગ્રતમાં સુષુપ્તિના આનંદને શોધું છું. આમ તો હા, જો પછી અર્થાપત્તિ પણ કહો, કારણ કે અત્યારે સુષુપ્તિનો આનંદ હાજર નથી. અર્થાપત્તિ શી વસ્તુ છે? દેવદપીનો દેવદત્ત દિવાન ભૂંગતે. તો જાડો દેવદત્ત દિવસે ખાતો નથી, તો વધતો જાય છે. દિવસે ખાતો દેખાતો નથી, માટે રાત્રે ખાતો હોવો જ અર્થાપત્તિ કરીએ આપણે. તો પછી અત્યારે હું આનંદ ભોગવતો દેખાતો નથી, પણ છતાં આ આનંદને નકારું છું, માટે મેં સાચા આનંદને અનુભવ્યો હોવો જોઈએ. જો ના અનુભવ્યો હોત તો આને હું નકારતો ના હોત. નકારું છું એ મને ખબર નથી, પણ હું આઈ એમ નોટ હેપી વિથ ધીસ. આનાથી મને સંતોષ નથી થતો અને હજુ શોધું તો છું જ ને, હજુ શોધું જ છું ને શોધું જ છું. એ બતાવે છે કે નોટ ક્વાઇટ. પેલો મને મળ્યો નથી મફતના આનંદ, હા. એટલે મને લાગે છે કે અર્થાપત્તિ હશે, કે સુષુપ્તિમાં આનંદ અનુભવ્યો છે. એને માટે હું હંમેશા તત્પર રહું છું સુષુપ્તિ માટે. એ પણ યમ આત્મા પરાનંદ પરપ્રેમાસ્પદમ યતઃ પંચદશીકાર કહે છે કે આત્મા પરમા એયમ ત્યાં સંવિત માટે વપરાયું છે. એયમ સંવિત આત્મા પરાનંદ. આ સંવિત આત્મા છે એ પરમ આનંદ સ્વરૂપ છે. શા માટે? પરપ્રેમાસ્પદમ યતઃ. મને કોણ ગમે? મારા 25-50 મિત્રો હોય, 25-50 સ્વજનો હોય, મારા આસપાસ ઘણા લોકો હોય, એ બધામાં મને સૌથી વધારે કોણ ગમે? આવું કેવું પ્રવચન કર્યું! કોણ જાણે શું બોલ બોલ કરતા હતા, બે કલાક માથું ખાઈ ગયા. એવું કે મને ગમે? મારો છોકરો હોય તો શું? અને બીજો આવીને કે કેવું સરસ પ્રવચન કર્યું, વાહ. હું તો 15 વર્ષથી વેદાંત સાંભળું છું અને ક્યારે આવું તો સાંભળવા જ મળ્યું નથી. કેવું અદભુત પ્રવચન! ઈશાવાસ્ય મેં 25 વાર સાંભળી લીધું ને વાંચી લીધું, મને ક્યારેય સમજ ના પડી, અને અહીં જે સમજ પડી ક્યારેય જોવા નથી મળી. એવું કે એ મને કોણ ગમે? કયો ગમે? બીજો જ ગમે ને. કેમ બીજો ગમે? એ મને પ્રેમ કરવા મદદ કરે છે. મારે મને પ્રેમ કરવો છે અને મને લાગે છે કે હું કઈ આમ તો સારો છું પ્રેમ કરવા જેવો, પણ કંઈ ખાસ નથી લાગતો. કારણ કે એટલે કશું નહીં, હા, બીકોઝ કશું નહીં, પણ તો એ ખાસ નથી લાગતો. પણ પેલો કહે છે કે સરસ પ્રવચન હતું, એટલે મને લાગે છે કે હું કંઈક છું તો ખરો, સાવ તો એવું નહીં હોય, એટલે મને સારો લાગે છે. તો મને જે આનંદ આપે એને માટે જ મને પ્રેમ હોય. મને આનંદ આપવો એ આપણા શબ્દો છે, ખરેખર મને આનંદ સ્વરૂપની ઓળખ કરવા મદદ કરે, મને ગમે. તો આત્મા મને હંમેશા ગમે છે. હું જેને આત્મા માનું તે શરીરને આત્મા માનું છું અને શરીર મને હંમેશા ગમે છે. એટલે સ્વામીજી મારા દાખલો આપું, સવારમાં પેલો બ્રશ કરતો કતો રેલા નીકળતા હોય ને તો એ જુએ આરસામાં હું છું ને, સરસ લાગુ છું. અને પેલા વાળ જુલફા ચારે બાજુ લટકતા હોય તો એ જોઉં, સરસ લાગુ છું. હું છું ને, હોનું એક્સટેન્શન આ શરીર જોવાનું આટલું સારું લાગતું હોય તો એ હું જે સાચે સાચો હું છું એ કેટલો ગમતો હશે. કારણ કે મારા પરમ જ પ્રેમનો વિષય છે. ગમે તે સંજોગોમાં મને વાગ્યું હોય, ફાટ્યું હોય, તૂટ્યું હોય, મારા છોકરાએ ગમે તે વર્તન કર્યું હોય, હું કહી દઉં છું કે છોકરા જોડે સંબંધ નથી, કારણ કે મને હું ગમું છું. જો છોકરા સાથે સંબંધ રાખો ને ચોર લૂંટારો હશે તો એને કારણે મને પ્રેમ કરવા મને તકલીફ પડશે કે આવો બાપ હું છું કે જેનો છોકરો ચોર જન્મ્યો. હું છોકરાને કહું તું છોટો ભાઈ, છાપામાં છપાવી દઉં કે મારો કોઈ સંબંધ નથી, બાકી હું તો સરસ જ છું, પ્રેમાસ્પદ છું. યમ આત્મા પરાનંદ પરપ્રેમાસ્પદમ યતઃ. આ આત્મા કારણ કે પરમ પ્રેમનો આસ્પદ છે, માટે પરમ આનંદ હોવો જોઈએ, બરાબર? એ પંચદશીકારે કહ્યું. તો આત્મા સર્વની અંદર છે ને સર્વની બહાર છે. થોડી અંચય કરીને ચાલવું પડશે આપણે હવે.
તો ગ માટી ઘડાની અંદર છે એવું કહેશો, ઘડાની બહાર છે એમ કહેશો, કે ઘડો છે માટી સિવાય કશું છે જ નહીં, અંદર ને બહાર વળી સી વસ્તુ છે. મોજું પાણીની અંદર છે કે પાણીની બહાર છે? પાણી જ છે. મોજું તો નામ અને રૂપ છે. એટલે કે મારામાં જે કોઈ નામ અને રૂપ હોય એ કલ્પિત છે, મારા સ્વરૂપમાં નામ અને રૂપનું કોઈ સ્થાન નથી. અસ્થિભાતિ પ્રિય હોવું ને ભાસવું ને પ્રિય હોવું એ મારું સ્વરૂપ છે. એમાં વળી આ હું કરતા છું, ભોગતા છું, કારણ કે હું મનુષ્ય છું, શરીર છું બોલતા નથી. હા, આપણે એવું નથી કહેતા કે હું શરીર છું, પણ બ્રાહ્મણ છું કહીએ છીએ. હું મન છું એવું નથી કહેતા, પણ હું સુખી છું કહીએ છીએ. તો મનના ધર્મોનો મારા પર આરોપ તો જ થયા. ભાષ્ય વેદાંતની એવી ભાષા છે કે ધર્મનો અધ્યાસ ધર્મીના અધ્યાસપૂર્વકનો હોય છે. એટલે સાડીનો વટ પડતો હોય અને મારો વટ પડે છે એવું હું કહું. કેટલી લાખો રૂપિયાની સાડીઓ લોકો પહેરે છે, સાડીનો વટ પાડવા તો પોતાના પર લટકાવે છે ને ત્યાં. સાડીનો વટ દુકાનવાળો પાડે છે, બરાબર ને? એ એટલી મોંઘી લાવીને હું મારા શરીર પર લગાડું છું એ સાડીનો વટ પાડવા? તો સાડીના વટથી મારો વટ પડે ખરો? પય સાચ સરસર સાચ પયમ, હા પયહ, એવો શ્લોક હતો કે સરોવરથી કમળ શોભે છે કે કમળથી સરોવર શોભે છે. તો એ કહે છે સાડીનો વટ પાડવા હું પહેરું છું. તો સાડી જયારે પહેરું છું ત્યારે મને એમ લાગે છે કે મારો વટ પડે છે, એટલે કે સાડી હું છું એવી કલ્પના હું કરી ચૂક્યો છું. જો પહેલા સાડી હું છું એવું ના થાય તો સાડીના વટથી મારો વટ ના પડે. એટલે ધર્મના અધ્યાસ ધર્મીના અધ્યાસ પૂર્વકનો હોય છે. પહેલા આ એમની ભાષા, વેદાંતની ભાષા છે. આપણી ભાષામાં પહેલા મારો છોકરો હું છું તો છોકરો પાસે જ મારી સાથે ફૂલે કે નહીં મને કહો, તમારો છોકરો પાસે જ અભિનંદન આપું, બધું કરું, તો હવે સમજ્યા ચાલો પૂરું થયું. પછી અંદર કશું ના થાય, મારો છોકરો હોય તો, કારણ કે હોનો વિસ્તાર છે, સ્વાભાવિક છે. એટલે છોકરો હું છું એવો અભ્યાસ પહેલા થાય છે, પછી છોકરાનું પાસ થવું મારું પાસ થવું થાય છે. એવી રીતે હું કર્તૃત્વ ભોક્તૃત્વ વગેરે હર્ટ અને ગિલ્ટ મારામાં જન્મતા હોય બધી વસ્તુઓ એ મારા પર હું લાદું છું, પછી સુખી દુઃખી થાઉં છું. પરંતુ વાર્તિકકાર મહારાજ કહે છે કોઈ જગ્યાએ નર્તે સ્યાદ્વિક્રિયામ દુઃખી સાક્ષિતા કા વિકારીણ, ટૂંકમાં એનો અર્થ એવો છે કે વિક્રિયા વગર સુખી દુઃખી ના થવાય. અને જો હું વિકાર પામતો હોય તો સાક્ષી ક્યાં રહ્યો? એટલે દ્વિ વિક્રિયા સહસ્રનામ સાક્ષી, અતઃ અહમ અવિક્રિયઃ. આ બધી વિક્રિયાઓ જે બહાર કે અંદર ચાલતી એનો સાક્ષી છું ને. અરે કાલે તો એટલું ક્લેશ મારું મન એવું કંઈક ખરાબ થઈ ગયું હતું કે કશું મને ખબર જ ના પડી કે હું શું ખાઉં છું ને. કાલે પેલી ખારી દાળ ખાઈ ગયા તમે? મને ખબર જ ના પડી કે દાળ હતી ખારી કે મોડી, તો જવા દો. દાળ ખાધી કે શીરો ખાધી ખબર ના પડી મને તો. હવે આ સ્થિતિ હોય જયારે, એ વખતે હું એનાથી જુદો કેવી રીતે હોઉં? આ બધાનો સાક્ષી છું અને માટે એકે વિકાર મને ડકતો નથી, નામ અને રૂપ સાથે મારો કશો સંબંધ નથી. અને હવે પછીના બે મંત્રો એ પણ બંને સરખા સરખા જેવા છે. આપણે છઠ્ઠો મંત્ર વાંચીએ. હવે આ જ્ઞાનનું ફળ કેમ આવી રહ્યું છે? યસ્ત સર્વાણી ભૂતાની આત્મન્યેવાનુ પશ્યતિ સર્વભૂતેષુ ચાત્માનમ તતો ન વિજુગુપ્સતે. અને સુષુપ્તિમાંથી જાગવાનું કિંચિત અમે આવી દિશામાં તો છે જ છે, બરાબર ને? યસ્તુ પરંતુ જે, હા તો પરંતુ તું પક્ષાંતર બતાવે છે. અને યહ એટલે જે, કયો જે છે? તો તેન ત્યક્તેને ભુંજિથા, હા એ જે પહેલા મંત્રના ત્રીજા ચરણમાં કહ્યું હતું, ઇત્યુક્ત ત્યાગવંતમ એવ, એ જે ત્યાગવાળો છે ને જેને ત્યાગ કર્યો છે, તેને ત્યક્તેને ભુંજિથા, હા એ જે ત્યાગવાળો છે એને જ અહીં યહ કયો છે. યહ શબ્દ પરામૃશતિ, યહ સર્વનામ છે એ પેલાનો પરામર્શ કરે છે. આ ટીકાકારો ભાષ્યકારોના ઉપકારો છે. કયો યહ? યહ એટલે એ
इट्स अ यूनिवर्सल प्रोनाउन ना मोटा महाराज ना शब्दों में इट्स अ यूनिवर्सल प्रोनाउन ही हू हो तो जे जारे वगैरह आ यूनिवर्सल एटले यूनिवर्सल एटले वैश्विक सर्वनाम छे तो सर्वव्यापक एवं सर्वदाने माटे वपरातो सर्वनाम छे तेरे अहीं यह एटले शुं समझवुं एटले यह एटले तेन त्यक्तेन भुंजिता है ए त्याग वडे भोगव एवो जे एटले गुरुजी ना कहेवा मात्रथी दर्शन करवा समर्थ नहोतो थयो ने ए एने माटे यह शब्द वापरवामां आवे भाष्यकार महाराज के यह परिव्राज मुमुक्षु हो जे परिव्राजक छे जे मुमुक्षु छे स्वामीजी महाराज कहे छे के परिव्राजक एटले साधु छे एने पोताने कोई सुरक्षानी व्यवस्थाओ के पोजिशन मालिकीनी वस्तु नथी बराबर ए पोताना कपड़ा माटे पण आश्रित छे भोजन माटे आश्रित छे निवास माटे आश्रित छे ए स्वीकारवामां आवे छे तो शेने माटे ए स्वतंत्र थयो इज इमोशनली मेच्योर ए हवे लागणीना स्तर पर आश्रित नथी कोई मारी सामे हसीने जुए कोई मने प्रेम करे हूँ थाकीने आव्यो भिक्षा मांगीने अने कोई मने के मळ्युं ना मळ्युं आजे कई वांधो नहीं बेटा चालो कोई हाथ फेरवे आपने कोई वाल थी बोलावे एवं थाय तो खरुज ने कि कोई आपने जरा प्रेम थी बात करे एवी इच्छा करी कि नहीं मानस मात्र मन लगे पशुओं ने हशेष मूलभूत इच्छा छे कि हूं कोईक ने प्रेम करूं अने कोईक मने प्रेम करे आवी मूलभूत इच्छा छे मनुष्य ने साधु मानस छे तो के मैंने ना थाय एवी इच्छा तो ही ग्रोज आउट ऑफ दिस नीड आ इमोशनल के मानसिक ग्रेटिफिकेशन एटले संतोष लागणीना स्तरना संतोषनी जरूरियातमांथी ए ऊपर उठे छे भिक्षा मांगवानी छूट छे मांगे ज एने मांगवी ज जोईए संग्रह करवानी जरूर नथी हा एने कई संग्रहनी एटले पैसाना के बधुं चलो अत्यारना संन्यासीओनी जे स्थिति हशे त्यां छोड़ी दईए छीए पण परिव्राट जे भाष्यकार कहे छे कि शास्त्रना जमानाने परिव्राजक छे तो परिव्रजन करे छे એટલે એની પાસે બીજી વસ્તુઓ નથી પણ એ માગી શકે છે પણ જરાક મને પ્રેમ કરો એવું માગવાની છૂટ નથી એને તો પરિવ્રાજકનો અર્થ જ એ તો ફરતો થઈ ગયો છે એટલે જે લાગણી સ્તર પર મેચ્યોર કે પરિપક્વ થયો છે જે આશ્રયની કે માલિકીની ભાવનાથી મુક્ત થયો છે હું કોઈકનો આશ્રય છું કે કોઈક મારો આશ્રય છે આપણા બધાના જીવનમાં એક મુખ્ય જોવા મળતો હોય તો એક આ પ્રેમની જરૂરિયાત જેવું સાયલન્ટ છે હા પૈસાની જરૂરિયાત વ્યક્ત ખબર પડે છે આપણને પણ ઓળખાય છે બીજાને પણ ઓળખાય છે કે આની અંદર જરા ગરબડ છે અને ખાવા પીવાની જરૂરિયાત પણ ઓળખાઈ જાય છે લાવો ને થોડું પછી એકવાર આ પીરસનારો પેલો શું પેલું પાયસમ લઈને આ બાજુવાળો આવ્યો હોય એને કહીને એકવાર લીધું જતો રહ્યો પછી ફરી તરત તો મંગાઈ નહીં એની પાસે પણ આ બાજુવાળો આવે ને એટલે એને આ તું લઈ ને જરા આ બધી વસ્તુ આપણને પણ ઓળખાય ને બીજાને પણ ધીમે રહીને ખબર પડે પેલી પ્રેમની જરૂરિયાત એટલી સાયલન્ટ છે ચૂપ મૂક છે એ ખબર નથી પડતી હા અને એનાથી પડતા ઘાની પણ ખબર નથી પડતી આ સ્પિરિચ્યુઅલ નીડ લાગે છે આપણને આધ્યાત્મિક જરૂરિયાત લાગતી હોય છે એમ કે હું મારા સાધક મિત્રોને સહાધ્યાયોને પ્રેમ કરું મને પ્રેમ કરે પૂછીએ કેમ છે શું થયું આજે કેવી રીતે અને પછી ગુરુજીએ પ્રેમ તો કરવો જ જોઈએ કરે છે તો પણ આ બધી વસ્તુઓ ઓળખાતી નથી હોતી અને એ જરૂરિયાતો થઈ જતી હોય છે બુદ્ધિની જરૂરિયાત ઈગો ગ્રેટિફિકેશન મારો અહંકાર પોષાય મારો વટ પડે મને પણ ખુરશી મળે મારું પણ સ્થાન હોય ચાલે તો મારું પણ નહીં મારું જ સ્થાન હોય પણ જ ના તો પણ ચલાવી લઉં પછી બીજું શું કરું બાકી આમ તો મારે એકલાનું સ્થાન હોવું જોઈએ બીજા બધા લલ્લુ પંચો એમને શું કરવા છે હું જ છું ને પણ કંઈ નહીં ચલાવી લઈશું એ પણ ખરા અને હું પણ ખરો પણ કંઈક તો હોવું જ જોઈએ ને એટલે પરિવ્રાજકનો અર્થ એ થયો કે આ બધી જરૂરિયાતોમાંથી મુક્ત હતો સ્વામીજી મહારાજ કહે છે કે ખારું નહીં ખવું ને ખાટું નહીં ખવું ને ધોળા કપડાં પહેરીશને આ બધું તો બાળકોનો વૈરાગ્ય છે સો ઈગો ગ્રેટિફિકેશન અહંકારના પોષાવાની જરૂરિયાત આ બધી વસ્તુ આ શાસ્ત્રો નોંધી નથી એમાં ક્યાંય નથી કહ્યું કે આમાંથી મુક્ત થવું જોઈએ પણ આપણે જે લોકો છીએ ને જે અત્યારના આપણે બધા છીએ અને અત્યારના સાધકો સાધુઓ વગેરે પણ એટલે મૂળભૂત રીતે આપણે એકંદરે વેલ ટુ ડુ માંથી આવ્યા છીએ
એટલે ખાધા પીધાની ખોટમાં નહોતા અને સાદો થયા છીએ. આશ્રમમાં કોઈ એવી અગવડ નથી ખાવા પીવાની, બધું રાતે બધી જ અગવડો સચવાય છે. એટલે એ બધી વસ્તુઓનો કઈ ઉલ્લેખ બહુ જોવા નથી મળતો હતો શાસ્ત્રોમાં, પણ ખરી આ બધી વસ્તુઓ રહી જતી હોય છે. તો પરિવ્રાજક એટલે આ બધી જરૂરિયાતથી મુક્ત છે. મને પેટ ભરવાનું ખાવાનું મળે, પૂરું થઈ ગયું, પછી બીજી ચિંતા મારી. સ્વામીજી મહારાજ કહે છે કે દે ડોન્ટ હેંગ અરાઉન્ડ. એ દાખલો આપતા કે ઋષિકેશના ભંડારા થતા હોય છે ને, તમે જુઓ 11 ભંડારો હોય, 11માં 5 આશ્રમ ખાલી હોય, હા 11 ટકોરે સેંકડો સાધુ આવી જાય, તરત જ બધા બેસીને જમાઈ જાય, અને જેવું જમવાનું પૂરું થાય તાત્કાલિક આશ્રમ ખાલી થઈ જાય. દે ડોન્ટ હેંગ અરાઉન્ડ, એમના શબ્દ આવે છે કે આજુબાજુ લટક્યા કર્યો નથી હોતો સાધુઓ, તે ડોન્ટ હેંગ અરાઉન્ડ. એટલે એમનું જે કામ હોય એ કામ પૂરતા જ એ હોય છે. એ ખાવાનું કામ હોય, ભણવાનું કામ હોય, કે હરવા ફરવાનું, ચાલવાનું, જે કંઈ હોય તે, લાયબ્રેરીમાં જવાનું. પણ લાયબ્રેરિયન જોડે ગપ્પા માર્યા પછી 5 મિનિટ ઉભા રહેવાની જરૂર નહીં એમ. લાયબ્રેરી પણ લાયબ્રેરીમાં તો જવું જ પડે ને, જવાનું. પુસ્તકો લેવા હોય તો લાયબ્રેરીને મળવું તો પડે ને, એને ખુશ રાખવી પડે કે રાખવો પડે. મોટે ભાગે બહેનો હોય તો નહીં લાયબ્રેરીનો ખબર નહીં. એટલે કારણ કે તો આપણને સ્પેશિયલ ફેવર કરે, ચોપડી કાઢી આપે, એવી મદદ બધા કરે છે. આવું બધું કરવું જ પડે. પણ અગેઇન એમાં હું આશ્રિત ના થઉં એ જોવાની મારી જવાબદારી છે. હું પુસ્તક માટે ગયો છું, પુસ્તકનું કામ પૂરું થાય છે, હું પાછો આવું છું. સો સ્વામીજી મહારાજ કહે છે કોઈક વખતે કે જેમ કામ, જે કામ જે અપેક્ષા રાખતો હોય, જાઓ કામ કરો, પાછા આવો, વધારે કોઈ જગ્યાએ રોકાવાની જરૂર નથી. યુ ગો ડુ ધ વર્ક અસાઇન ટુ યુ એન્ડ કમ બેક. એટલે આ સાધુઓ કે સાધકો પરિવ્રાજકો એ જ્યાં પોતાનું જે કામ છે, જે રોલ છે, એ કરે છે, અને ડઝન્ટ હેંગ અરાઉન્ડ, એ લટક્યા કરે એવું નથી હોતું, એ તરત એમાંથી છૂટો થાય છે. પરિવ્રાજક અને સમાધિ વગેરે એનામાં શિવ આપણે અપેક્ષા રાખીએ છીએ. સર્વાણી ભૂતાની આત્મની એવ અનુપશ્યતિ, બધા ભૂતોને આત્મની પોતાનામાં અનુપશ્ચાત પશ્યતિ. જો આ સંસ્કૃત શબ્દને ઓળખવા બહુ સરસ હોય છે. હા તમને શું લાગે છે, પ્રેમ કરનારો, માનો કે મારો પ્રેમી છે, એને ગ્રીક ભાષા આવડે છે, એ ગ્રીક માણસ છે, હું દેશી અમદાવાદી છું અને મને ગુજરાતી આવડે છે, એક દુભાષ્યો રાખું અને હું એને કહું કે હું એને કે હું એને પ્રેમ કરું છું, તો પેલો દુભાષ્યો એને કે તો એને પ્રેમ કરે છે કે હું કરું છું. દુભાષ્યા દ્વારા પ્રેમ કરવાની કેટલી મજા આવે, આવે મન તો ના આવે. જો કરવો હોય પ્રેમ તો હું સીધો જ કરું ને, બચ્ચે ઓલી તારીશી જરૂર છે, અલ્યા મારે પ્રેમ કરવો, તને શું કરવો છે મારે. તો મારે સંસ્કૃત ભાષા ભણવી હોય શાસ્ત્રોમાંથી, તો મને કોઈ સંસ્કૃતનું ગુજરાતી કરી આપે, પણ સંસ્કૃતને હું જયારે ઓળખું ત્યારે એની જે મીઠાશ છે, એનો જે વિવક્ષા છે, હું સીધી ઓળખી શકું છું. અનુપશ્યતિ, અનુ એટલે પાછળ પાછળ, એટલે શું, તો કે છે ગુરુજી ઉપદેશ આપ્યો છે અને અનુસરીને જુએ છે. હું મારી મેણે મેણે જોઉં ચોપડી વાંચીને એવું નથી હોતું. અનુપશ્યતિ એ વારંવાર કહેવાય છે. અનુપશ્ચાત ગુરુજીના ઉપદેશને અનુસરીને હું જોઉં છું, અને એ સિવાય શક્ય પણ નથી, કારણ કે મન તો ઘોડો જ દેખાય છે, રોજ કે માટી છે, એટલે હું પાછો કહું ઘોડો છે. આવો તો કેટલા કેટલા વર્ષો, જન્મ તો નથી કરવો આપણે, પણ કેટલા વર્ષો સુધી કે કરશે કે આ માટી છે માટી છે, ત્યારે એક દાડો લાગશે કે આ ગુરુજી કહે છે એટલે માટી છે, પછી આપણને થશે ગુરુજી ના કે તો એ માટી છે. હા અમારા એક મહાત્મા સ્વામી કૃષ્ણાનંદજી મહારાજ કહે છે કે ભગવાન શંકરાચાર્ય મહારાજ પણ એકવાર આવીને કહે કે ભૂલમાં મારથી અદ્વૈત કહેવાઈ ગયું હતું, પણ અદ્વૈત ખોટું છે, સાચું નથી. તો આપણે કહેવું પડશે કે મહારાજ આપ જઈ શકો છો, આપને દ્વૈત મુબારક છે, અમને અદ્વૈત ગમે છે. અદ્વૈતમાં અમારી નિષ્ઠા છે, એવી અમારી અનુભૂતિ છે કે એકમેવ અદ્વિતીય બ્રહ્મ એક અદ્વિતીય બ્રહ્મ છે, સત્ય છે. અને તો પછી જ્યાં સુધી ગુરુજી કહે છે માટે આ માટી છે, ત્યાં સુધી પણ જરા ગરબડ છે. હવે ગુરુજી કહે છે કે ઘડો છો તો હું કહું છું માટી છે. સ ગુરુના આપી ન વિચાર્ય તે નહીં, ગુરુ વડે પણ વિચલિત થતો નથી. આ બધું ગુરુના તૃતીય સમજો તો જ થાય, ગુરુ વડે પણ વિચલિત થતો નથી.
એટલે એની પોતાની નિષ્ઠા છે. સર્વભૂતેષુ ચ આત્માનમ, અને બધા ભૂતોમાં આત્માને પોતાને જુએ છે ત્યારે પછી નવી જુગુપ્સતે. બાકી તમને લાગે છે કે આ ઘડો આ ઘડાને જોઈને સુખી થાય, આ ઘડો આ ઘડાને જોઈને રોજ ને રોજ જોયા જ કરે એને, એમ કે હાશ આજે જેવો આવીને ખુશ થતો બેઠો ફટ બેસી ગયો આ બાજુમાં. આને કેટલી હિણપત, કેટલી બધી મુશ્કેલી લાગે. અને આ એ પણ જોયું ને હું કેવો મોટો છું, જો તો કેવો નાનો છે, આમ બતાવે ને તો કેવો નાનો છે. આ ચાલ્યા જ કરે ક્યાં સુધી, આ ઘડો છે અને આ ઘડો છે ત્યાં સુધી. જે ક્ષણે જોયું કે આ બંને માટી છે, આ નાનો નથી ના મોટો નથી, સર્વભૂતેષુ ચ આત્માનમ, આ ઘડો પોતાને આમાં કે આને પોતાનામાં નથી જોતો, પણ આ માટી જુએ છે કે એ મારામાં જ છે અને હું એનામાં જ છું, અમારામાં કોઈ પ્રકારનો તફાવત નથી, બંને માટી છે. તો નવી જુગુપ્સો તે તો વિજુગુપ્સા કે ઘૃણા કરવાની રહેતી નથી. ભાષ્યકાર મહારાજ કહે છે કે ઘૃણા કે વિજુગુપ્સા ક્યારે હોય છે, મારાથી ભિન્ન કશુંક હોય અને એ દૂષિત હોય. ભિન્ન હોય પણ ગંદુ ના હોય તો આ ઘડો હું પ્રેમથી પકડું, પણ આ કોલસો તો ચીપિયો જોઈએ, હા આને માટે ચીપિયો નથી રાખતા, એ આમ એ જરૂર નથી, આ હાથ છે ને, કારણ કે આ દૂષિત નથી. પણ આ કોલસો પકડું તો હાથ મારો કાળો થવાની શક્યતા છે, દૂષિત છે તે મને નથી ગમતો, બરાબર. એટલે અન્ય હોવું જોઈએ અને દૂષિત હોવું જોઈએ. જો મારા હાથ પર ગમડું થયું હોય એ દૂષિત પણ હોય, તો અન્ય નથી તેનો ત્યાગ કે તિરસ્કાર નથી કરતો, પંપાળું છું, ફૂંક મારું છું, આમ આમ કરું એને, આ દૂષિત ગંદુ છે, પણ ગંદુ છે તો પણ અન્ય નથી એટલે તિરસ્કાર નથી કરતો. અને બહારની વસ્તુ બીજી હોય પણ દૂષિત ના હોય તો તિરસ્કાર નથી કરતો. તિરસ્કાર ત્યારે જન્મે છે કે મારાથી ભિન્ન છે અને દૂષિત છે. બીજું કપસતે ના, બીજું કપસતે, હવે કોઈ ભિન્ન પણ નથી અને કોઈ દૂષિત પણ નથી, કોઈ જગ્યાએ ઘૃણા કે તિરસ્કાર કશું કરવાનો એનામાં રહેતો નથી. પછીનો મંત્ર પણ આ પ્રકારનો છે, સાતમો મંત્ર. યસ્મિન સર્વાણિ ભૂતાનિ આત્મૈવા ભૂદ્વિજાનતઃ તત્ર કો મોહ કશોકઃ એકત્વમનુપશ્યતઃ. યસ્મિન એ જેમાં, જેમાં અર્થ કરે છે યસ્મિન કાલે, જે કાળે, અથવા યસ્મિન આત્મને, જે સમય અથવા જે આત્મામાં, એટલે કે જે હુંમાં, જ્યારે આત્મૈવા ભૂતવિજાનતઃ, આ બધા ભૂતો હું જ છું, એટલે કે એ મારી સ્થિતિ કે મારી અવસ્થા કે મારી ઓળખ મેં પ્રાપ્ત કરી છે કે સર્વવ્યાપક સર્વાધિષ્ઠાન એ બ્રહ્મ હું છું. સર્વવ્યાપક, સર્વનો ઈશિતા, સર્વનો અધિષ્ઠાન એ બ્રહ્મ હું છું, એવી ઓળખ મેં પ્રાપ્ત કરી છે. બધા ઘડાની માટી હું છું, એમ બધા નામ રૂપનું અસ્થિ ભાતિ પ્રિય તત્વ હું છું, એ ઓળખ જયારે મેં પ્રાપ્ત કરી ત્યારે આ બધા ભૂત મારા કરતા સર્વાણી ભૂતાની આત્મા એવ અભૂત. હવે આ માટીને, આવ્યા ઘડો માટી કે આ માટી છે, એને જાણ્યું કે બધા ઘડા મારામાં જ છે, મારા કરતા ભિન્ન નથી. ભલે નહીં બેઠો હોય તો તોડીને કંઈ મારી ભેગા કરવાની જરૂર નથી, ભલે ત્યાં બેઠો, એ હું જ છું, માટી છે. સર્વાણી ભૂતાની આત્મા એવ અભૂત, આત્મા હતાશ, આત્મા થઈ ગયા એવું નથી, પણ મને સમજ પડી કે બધા હું જ છું. વિજાનતઃ આવું જે જાણે છે એને માટે બધા વર્તમાન કુર્દંત જયારે જાણે છે ત્યારે તત્ર કો મોહ કશોકઃ, ત્યારે પછી મોહને કે શોકને કોઈ સ્થાન નથી રહેતો. આ બંને મંત્ર બ્રહ્મ જ્ઞાનનું ફળ કહેનારા છે. હવે એને જુગુપ્સા નથી રહેતી, હવે એને શોક અને મોહ નથી રહેતા. ભગવદ્ ગીતાનો મૂળ શોક અને મોહ હતું. અર્જુનમાં જન્મેલા શોક અને મોહ છે એ ભગવદ્ ગીતાનું બીજ છે, મૂળ છે. એમાંથી એને બહાર કાઢવાનો ઉપાય ભગવાને ના જોયો ત્યારે પછી બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ શરૂ કર્યો. ભાષ્યકાર મહારાજે ત્યાં લખ્યું છે પોદગાદ ભાષ્યમાં, શોક મોહ મહોદધો નિમગ્નાય અર્જુનાય ઉપદેશ. ભગવાન ભાષ્યકાર ભગવાન કૃષ્ણ, ભગવાન કૃષ્ણએ શોક મોહના મહાસાગરમાં ડૂબેલા અર્જુનને
એમાંથી એને બહાર કાઢવાનો બીજો ઉપાય ન દેખાયો ત્યારે એને પછી બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ આપ્યો. શોક અને મોહ એક સિમ્ટોમેટિક હોય છે અને એક ફંડામેન્ટલ એટલે એક મૂળભૂત છે અને એક બહારના ચિહ્નો છે. એટલે માથું દુખે તો માથાની દવા કરવી અને કાન દુખે તો કાનની દવા કરવી એ સિમ્ટોમેટિક જે ચિહ્ન દેખાય એની દવા છે. અને એટલા માટે આપણે ફેમિલી ડોક્ટરને યાદ કરીએ છીએ. જે ડોક્ટર આપણને મૂળથી જાણે છે ને તો માથું દુખે છે કહેવા જો ને તે દવા મને પેટની આપે. ખરી વાત છે ને? ફેમિલી ડોક્ટર હોય જે હંમેશથી મારી ટ્રીટમેન્ટ કરતા આવ્યા છે એને ખબર છે કે મારો હંમેશનો પ્રશ્ન પેટની ગરબડનો જ છે. આજે માથું દુખ્યું ને કાલે પગ દુખ્યો પણ એ દવા પેટની કરશે કારણ કે એ મને જાણે છે. એમ ગુરુજી છે ને એ હું જયારે કહું ને કે મને મજા નથી આવતી એમને ખબર છે કે શું થયું છે. પેલા અપમાન કર્યું એટલે મને દુખતું હશે. હા હું અભિમાની છું અને ક્યાંક કશુંક થાય એટલે એમને બધી ખબર હોય કે શું થાય છે અને કેમ થાય છે. આપણને સ્પિરિચ્યુઅલ પ્રોબ્લેમ છે, કોઈ સ્પિરિચ્યુઅલ પ્રોબ્લેમ નથી હોતા. આ બધા પ્રશ્નો આપણા ઇમોશનલ જા જાઉં છે. આપણે કોઈ નિયમ કે અપવાદની ચિંતા નથી કરતા પણ મહદઅંશે આવું બધું થતું હોય છે. એટલે ગુરુજીને ખબર છે કે ક્યાં કયા પ્રકારની મુશ્કેલી છે. અર્જુન વિશે ભગવાનને ખબર છે કારણ કે અર્જુનને આપી ત્રૈલોક્ય રાજ્ય સહે તો હકીમ ન મહીકૃતે. આ ત્રણેય લોકનું રાજ્ય મળી જાય તો શું મને નથી લાગતું કે યચ્છોક મુચ્છોષણ ઇન્દ્રિયાણા અમારી ઇન્દ્રિયોને તપાવીને શોષી દે એવો જે શોક જન્મ્યો છે એ મારો શોક આ ત્રણેય લોકનું અસપત્નમ રુદ્ધમ કોઈ પ્રકારના એમાં હરીફ ના હોય અને સમૃદ્ધ હોય એવું રાજ્ય મળશે તેથી મારો શોક દૂર થશે એવું મને લાગતું નથી. અર્જુને પહેલા અધ્યાયમાં વિવેક અને વૈરાગ્યને બધું બતાવ્યું છે. માટે ભગવાને જોયું કે અર્જુનનો શોક અને મોહ છે એ કંઈ રાજ્યને ભોગને કિંનો રાજ્યને કેમ ભોગે કેમ જીવીતે ન. આ બધી વસ્તુઓ કે અર્જુનને અને ચકરડી ફેરવવાની છે આપણને એવું ખરું. પેલું નાનું છોકરું રડે એટલે આપણે આમ ચકરડી ફેરવીએ એટલે પછી પેલું જુએ એટલે થોડી વાર જોયા ને પછી ભે પાછું ચાલો એટલે પછી બમડું ફેરવીએ. આપણને એમ કહે ને જ એવું થાય છે આપણે ખરું કે નહીં. બહારથી આવ્યા ને કાંઈ ઝઘડો કરીને આવે ને એવું તપી ગયું છે એટલે પત્ની કે ચા લો તમને ચા આપું છું આને ભમરડો કહેવાય અને પછી ટીવી ચાલુ કરી આપે ચકરડી કહેવાય. એવું જ હોય નાના બાળકથી કે ઉંમર મોટી થઈને વાળ ધોળા થઈ એટલે મોટા થયા આપણે. ચકરડા ને ભમરડા હજુ આજે એના એ જ જોઈતા. હવે એ વખતે પેલું લાકડાનો હતો આપણી વખત ભમરડો હવે કદાચ સોનાનો ભમરડો જોઈતો હોય પણ ભમરડો એટલે ભમરડો વળી બીજું શું ચકરડી એટલે ચકરડી. તો શોક અને મોહના એ નાના નાના કારણોની દવા કર્યા કરીશું. ભગવાન જોવે છે કે અર્જુનનો શોક અને મોહ આટલામાં નિવૃત્ત નહીં થાય એને કંઈ મૂળભૂત વસ્તુ જોઈશે અને એટલા માટે બ્રહ્મવિદ્યાનો ઉપદેશ આપ્યો. તો બ્રહ્મવિદ્યા શોક અને મોહ જે મૂળભૂત શોક મોહ છે એટલે કે અજ્ઞાનમાંથી જે જન્મ્યા છે સ્વરૂપની ઓળખના અભાવમાંથી જન્મ્યા છે માટે એને સ્વરૂપની ઓળખ કરાવવાથી જ જશે. એટલે ભગવાન એને સ્વરૂપની ઓળખ કરાવે છે અને એના દ્વારા નષ્ટો મોહ. આગળ જઈને કહ્યું અર્જુને કે મારો મોહ અને શોક દૂર થયો છે મેં મારા સ્વરૂપની ઓળખ પ્રાપ્ત કરી છે. આ શોક અને મોહનો નાશ એ બ્રહ્મવિદ્યાનું ફળ છે. ઓમ આપણે જોઈશું કાલે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમવદ્વ્યાપ્ત દેહાય દક્ષિણા મૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.